વ્રત ઉપવાસમાં જો કંઈક એવું ખાવામાં આવે કે ફટાફટ પણ બને અને માત્ર એક જ વેરાયટીમાં બધા જનું ફરાળ પેટ ભરીને થાય, બીજી કોઈ વેરાયટી બનાવવાની ઝંઝટ પણ ના રહે અને એમાં પણ જો હેલ્ધી વસ્તુ હોય તો કંઈ વાત જ ના ઘટે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એકદમ સ્પંજી, માત્ર ઘરમાં રહેલી 1-2 સામગ્રીઓના ઉપયોગથી ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી જાળીદાર અને રૂ જેવા પોચા ઢોકળાની રેસીપી સાથે એકદમ ચટપટી, હેલ્ધી એન્ડ ટેસ્ટી ચટણીની રેસીપી પણ શેર થશે, જેને તમે ક્યારેય પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે આપણે સૌથી પહેલું હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સ લેશું તે છે સાંબો. સાંબો છે તે આપણા શરીરને ડિટોક્સિફાય કરે છે અને પૂરા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે. જનરલી આ ઉપવાસ કરવાનું મહત્ત્વ એટલા જ માટે હતું કે આપણું શરીર એકદમ અંદરથી સાફ થાય, ક્લીન થાય, એકદમ અંદરથી ઝેરી તત્વો બહાર નીકળી ડિટોક્સિફાય થાય. પણ આપણે હેવી ફરાળ લેવાના કારણે તે નથી થતું. તો જો સાંબાનું ફરાળ કરવામાં આવશે ને તો શરીર પૂરેપૂરું સાફ થશે, ક્લીન થશે. હવે તેનો દરદરો પાવડર તૈયાર કરી લેશું અને પછી જેટલો સાંબો લીધો છે તેનું અડધું એટલે કે અડધા કપ જેટલું દહીં લેશું. તમે અહીંયા દહીં ના હોય તો લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો અને લિક્વિડ માટે પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણા ઢોકળાને વધારે ટેસ્ટી તૈયાર કરવા માટે 1 નંગ જેટલા કાચા બટેટાના ટુકડા જેની છાલ કાઢી અને પછી ઉમેરીશું. વધારે બટેટું નથી ઉમેરવાનું, નહીં તો બટેટામાં રહેલું પાણી છે તે રિલીઝ થશે અને ઢોકળા બરાબર સેટ નહીં થાય અને બાફવાની ઝંઝટ વગર તૈયાર થશે તો બનાવવામાં પણ મજા આવશે. 1 ચમચી જેટલા આદુના ટુકડા અને 2-3 ચમચી જેટલા અથવા તીખાસ પ્રમાણે મરચાંના ટુકડા. અહીંયા તમે ફરાળમાં જે સામગ્રીનો ઉપયોગ ના કરતા હોય તેને સ્કીપ કરવાની રહેશે. 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું જે તમે ફરાળમાં લેતા હોય તે, અથવા તો તમે ઘી પણ ઉપયોગમાં લઈ શકો છો. ઢોકળાને લાંબા સમય સુધી સોફ્ટ રાખવા માટે તેલ અથવા ઘીનો ઉપયોગ જરૂરથી કરવો. 1/2 થી પોણી નાની ચમચી જેટલું સેંધા નમક, તમે જે ફરાળમાં નમક લેતા હોય તે લઈ શકો છો. હવે ગ્રાઇન્ડ કરી એક બેટર તૈયાર કરી લઈશું. પણ આ બેટર થોડું થીક લાગે છે તો લગભગ 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરવું પડશે તો જ આ એકદમ બેટર સેટ થશે. તો હવે આપણે લગભગ 3-4 ચમચી જેટલું પાણી ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી લઈશું તો એકદમ રિબિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર થઈ જશે. વધારે પાતળું પણ નહીં અને વધારે ઘાટું પણ નહીં તેવું બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ રિબિન જેવું આપણું બેટર તૈયાર થયું છે અને હજુ પણ તેને સેટ થતાં થોડું ઘટ થશે કારણ કે સાંબો જેમ સમય જાય તેમ એકદમ થીક થતો જતો હોય છે. હવે આપણા બેટરમાં અંદર થોડું ફ્લફીનેસ આપવા માટે થોડીવાર માટે આ રીતે બીટ કરીશું. તમે કાંટા ચમચી, વિસ્ક અથવા તો હાથથી પણ આ રીતે ફેટી શકો છો. હવે તેને 10 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું જેથી સાંબો સરસ ફૂલી જાય અને ઢોકળા એકદમ સ્પંજી તૈયાર થાય. ત્યાં સુધીમાં એકદમ ચટપટી ચટણી તૈયાર કરવા માટે 3-4 નંગ જેટલા મરચાંના ટુકડા અને 1 થી 1.5 ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરીશું અને અડધા કપ જેટલું અથવા તો થોડું અડધા કપથી ઓછું એવું ટોપરાનું છીણ ઉમેરીશું. તમે લીલું ટોપરું હોય તો તે પણ ઉમેરી શકો અને 2-3 ચમચી જેટલા કાચા મગફળીના દાણા. જો તમે જૈન છો અને કાચા મગફળીના દાણા નથી ખાતા તો તમારે અહીંયા કાજુનો ઉપયોગ કરવાનો રહેશે અથવા તો સ્કીપ પણ કરી શકો છો. સાથે 1/4 કપ જેટલું દહીં ઉમેરીશું. અહીંયા દહીં ના હોય તો લીંબુનો રસ અને 1/4 કપ જેટલું પાણી ઉમેરીને પણ ચટણી તૈયાર કરી શકો છો અને અડધી નાની ચમચી જેટલું સેંધા નમક ઉમેરી ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. દસ મિનિટ પછી આપણું બેટર પણ સેટ થઈ ગયું છે. તો ઢોકળાને પાથરવા માટે સ્ટીમર પ્લેટને તેલથી એકવાર ચીકણી કરી લઈશું. 1 પેકેટ ઈનો અથવા તો 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો રહેશે જેથી એકદમ સ્પંજી ઢોકળા તૈયાર થાય. અને ઢોકળાને થોડી ખટાશ આપવા માટે અડધા નંગ જેટલા લીંબુનો રસ ઉમેરી દઉં છું. જો તમારે વધારે ખાટા ઢોકળા તૈયાર કરવા હોય તો 1 થી 1.5 નંગ જેટલું લીંબુ પણ તમે લઈ શકો છો. હવે એકવાર આપણે ફેટી લઈશું તો એકદમ આપણું બેટર છે તે ફ્લફી તૈયાર થઈ જશે. ગાઈઝ, આ ઢોકળા તો એટલા બધા ટેસ્ટી બને છે કે તમારે બીજી કોઈ વાનગી ફરાળમાં બનાવવાની જરૂર નહીં પડે. જે લોકો આ ઢોકળા ખાશે ને તેને ખૂબ જ પસંદ આવશે અને મિનિટોમાં ઢોકળા તૈયાર થશે જેથી બિના ઝંઝટ તમે ફરાળ તૈયાર કરી શકશો. હવે થોડા લીલા ધાણા ઉમેરી દેશું, ફરીથી ફેટી લેશું અને પછી ફટાફટ
તેલથી ચીકણી કરેલી જે પ્લેટ છે તેમાં આપણે પાથરી દઈશું. આ એક પ્લેટ થાય તેટલું મેં બેટર તૈયાર કર્યું છે. લગભગ 2 વ્યક્તિઓને ફરાળ થઈ શકે તેટલા આપણા ઢોકળા તૈયાર થશે. તો મેં આ રીતે મેજરમેન્ટ રાખ્યું છે. તમે ફેમિલી મેમ્બર્સ અકોર્ડિંગ મેજરમેન્ટમાં વધઘટ કરી શકો છો. હવે આ પ્લેટને આપણે ઉકળતા પાણીના સ્ટીમર કુકરમાં મૂકવાની છે. અને હા ગાઈઝ, ઢોકળા હજુ ફૂલશે તો ફૂલ પ્લેટ નથી ભરવાની, 3/4 જેટલી ભરવાની છે. અને પછી આ રીતે કુકરમાં મૂકી ઢક્કણ ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે આપણે થવા દઈશું. ઉપરથી ઈચ્છા હોય તો મરી પાવડર અથવા તો શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરી શકો છો. હું અહીંયા શેકેલા જીરાનો પાવડર ઉપયોગમાં લઉં છું. હવે હાઈ ગેસની ફ્લેમ પર તેને કૂક કરવા છોડી દઈશું. એ કૂક થાય ત્યાં સુધીમાં એક તડકો તૈયાર કરી લઈએ. તો એક પેનની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તમે ઘી પણ લઈ શકો છો. હવે તે ગરમ થાય ત્યારે 1 ચમચી જેટલી આખું જીરું, અહીંયા જીરું ફરાળમાં ના લેતા હોય તો સીધો મીઠો લીમડો પણ ઉમેરી શકાય. અને હા, જો અહીંયા મીઠો લીમડો ઉમેર્યા બાદ થોડા મરચાંના ટુકડા ઉમેરવાના રહેશે તીખાસ માટે. પણ ઘણા બધા લોકો લીલું મરચું ફરાળમાં નથી લેતા, તો માત્ર જીરાનો અથવા તો માત્ર તમે કડી પત્તાનો કે મીઠા લીમડાનો વઘાર પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે વઘારને તૈયાર કર્યા બાદ જો તમે ઢોકળામાં તેને સ્પ્રેડ કરી અને પછી ઢોકળા ખાશો ને તો ખાવામાં ખૂબ સોફ્ટ રહેશે અને ખૂબ જ ટેસ્ટફુલ આપણા ઢોકળા તૈયાર થશે. તો 1 મિનિટ પછી જ આપણા મરચાં એકદમ સરસ સતળાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી તેને નીચે લઈ લેશું. અને 10 મિનિટ પછી ઢોકળા પણ એકદમ સરસ કૂક થઈ ગયા હશે. તેમ છતાં એકવાર આ રીતે ચપ્પુની મદદથી ચેક કરી લેવું. ચપ્પુ એકદમ સરસ ક્લીન આવે છે, મતલબ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે આ પ્લેટને આપણે નીચે લઈ લેશું અને 1 મિનિટ માટે ઠંડી કરીશું, જેથી આરામથી ઢોકળા ડિમોલ્ડ થઈ જાય. 1 મિનિટ પછી આ રીતે તમે કટ પણ લગાવી શકો છો. કટ જે રીતે લાગે છે તમે જોઈ શકો છો કે એકદમ સ્પંજી ઢોકળા થયા હોય તેવું દેખાય છે. હવે આપણે ગરમા ગરમ જે તડકો તૈયાર કર્યો છે ને તેને આ રીતે પાથરી દઈશું. આ રીતે પાથરવાથી ઢોકળા ટેસ્ટફુલ તો બનશે પણ ખાવામાં ખૂબ નરમ બનશે. એકવાર આ રીતે ઢોકળા બનાવીને ખાવાની ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. અને જે લોકોને ફરાળમાં શું બનાવવું તે પ્રશ્ન હોય તે પણ સોલ્વ થઈ જશે. અને જે લોકોને પાચનમાં હળવું ફરાળ કરવું હોય તે લોકો પણ આ ઢોકળા ખાઈ શકે, કારણ કે સાંબો છે તે પાચનમાં ખૂબ હળવો હોય છે અને શરીરની અંદર રહેલા ઝેરી તત્વોને દૂર કરવામાં ફાયદાકારક છે. જેથી તમને પાચનમાં હળવું ફરાળ પસંદ હોય તો આ બેસ્ટ રહેશે. બીજી કોઈ વેરાયટી બનાવવાની ઝંઝટ પણ નહીં રહે. હવે તમે જોઈ શકો છો ડિમોલ્ડ કર્યા બાદ ઢોકળા એકદમ આરામથી બહાર પણ નીકળી જાય છે અને અંદરથી ભરપૂર જાળી છે. આ રીતે ખોલીને તમને બતાવું ને તો સ્પંજી પણ છે, સોફ્ટ પણ છે અને ભરપૂર જારી છે. તો ખાવામાં ખૂબ મજા આવે એવા આપણા ઢોકળા તૈયાર છે. તો આપણે તૈયાર કરેલી કોકોનટ ચટણી સાથે તેને સર્વ કરીશું. સાથે જો મસાલા છાશ હોય તો પછી કાંઈ ફરાળમાં ઘટે જ નહીં. કેવું લાગ્યું તમને મારું આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાની રેસીપી? મને કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જેન હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.